सर्वशिक्षा अभियान आ वाक्य ने वधु सारी रीते अमल में लावा माटे गुजरात सरकारे कमर कसी छे। वैश्विक कक्षा शिक्षण बाळको पामे ते माटे स्मार्ट स्कूलों निर्माण की योजना छे, त्यारे साबरकांठा में आ दिशा में काम शुरू थई चुक्यु छे। ગુજરાતના બાળકોને વધુ સ્પર્ધાત્મક બનાવવા અને તેમના સર્વાંગી વિકાસ માટે તમામ સુવિધાઓથી યુક્ત શાળાઓ જરૂરી છે। કોરોના કાળમાં ખાનગી શાળાઓએ કેર વર્તાવ્યો, જેથી લોકો સરકારી શાળા તરફ વળ્યા। આથી સરકારે વર્લ્ડ બેંકના સહયોગથી સ્કૂલ ઓફ એક્સલન્સ નામનો કાર્યક્રમ શરૂ કર્યો છે, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની 32 શાળાઓની પસંદગી કરવામાં આવી છે। આ શાળાઓને સ્માર્ટ સ્કૂલ તરીકે ડેવલપ કરાશે। એમાં અલ્ટ્રા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે। બાળક વૈશ્વિક સ્પર્ધામાં ઉભો રહી શકે એટલો એકેડેમિક રીતે તૈયાર કરવા માટેનું આખું એક માળખું આવનારા દિવસોમાં અહીંયા તૈયાર થશે। એનું જે ક્લાસરૂમ ટીચિંગ છે પણ બેસ્ટ કક્ષાનું છે। તમામ શિક્ષકોનું કેપેસિટી બિલ્ડિંગ કરીને વિશ્વ કક્ષાનું શિક્ષણ આપતા શિક્ષકો તૈયાર કરવા માટેનું આ પ્રોજેક્ટમાં પણ સામેલ કરવામાં આવેલું છે। ખાનગી શાળાઓને ટક્કર મારે તેવું આયોજન કરીને સરકારી શાળાઓ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં બાળકોમાં ઉચ્ચ સ્તરનું વૈચારિક કૌશલ્યનો વિકાસ, પ્રતિ વર્ષ 20% વધુ પ્રવેશ અને 80% વિદ્યાર્થીઓના સ્કોરમાં વધારો થાય તેવા પ્રયત્નો કરાશે। આ સિવાય શાળાઓમાં ખૂટતી વિવિધ સુવિધાઓ અને સ્ટાફની નિયુક્તિ પણ કરવામાં આવશે। રાજ્ય સરકારનો અને શિક્ષણ વિભાગનો મહત્વાકાંક્ષી કાર્યક્રમ સ્કૂલ ઓફ એક્સલન્સ, એમાં અમારી હાપા શાળાની પસંદગી થઈ છે। એ ખૂબ અમારા માટે આનંદની વાત છે અને અમારા ગામ માટે પણ એક ગૌરવની બાબત છે। સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત સરકાર શાળામાં બાળકોને ઓછામાં ઓછા 80% બાળકો ગુણવત્તા સિદ્ધ કરે તે માટેનો એક બેઝિક કાર્યક્રમ છે, અને બાળકો ગુણવત્તા સિદ્ધ કરે તે માટે તમામ સુવિધાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ પૂરું પાડવાનો કાર્યક્રમ છે। ઈશાન પરમાર, ન્યૂઝ 18 ગુજરાતી, સાબરકાંઠા। ગુજરાત પોલીસ હવે કોરોના વોરિયરની સાથોસાથ ગ્રીન વોરિયર પણ બનવા જઈ રહી છે। સૌથી મહત્વની વાત એ છે કે તે હવે વીજળીનું ઉત્પાદન પણ કરશે। સાબરકાંઠામાં પોલીસ હવે પ્રજાની સાથોસાથ પર્યાવરણનું પણ રક્ષણ કરશે। ગુજરાત સરકારની સોલાર રૂફટોપ યોજના હેઠળ લોકોને તેમના ઘર, ઓફિસ વગેરેની છત પર સોલાર પેનલ લગાવી વીજ ઉત્પાદન કરવા પ્રોત્સાહિત કરાશે, ત્યારે હવે સાબરકાંઠા પોલીસ પણ યોજનામાં જોડાઈ છે। જિલ્લાના 10થી વધુ પોલીસ સ્ટેશનો સોલાર વીજળી મેળવી રહ્યા છે, જેનાથી જિલ્લા પોલીસ તંત્રના વીજ બિલમાં પણ ઘટાડો થશે। એમાં અલ્ટ્રા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે। બાળક વૈશ્વિક સ્પર્ધામાં ઉભો રહી શકે એટલો એકેડેમિક રીતે તૈયાર કરવા માટેનું આખું એક માળખું આવનારા દિવસોમાં અહીંયા તૈયાર થશે। એનું જે ક્લાસરૂમ ટીચિંગ છે પણ બેસ્ટ કક્ષાનું છે। તમામ શિક્ષકોનું કેપેસિટી બિલ્ડિંગ કરીને વિશ્વ કક્ષાનું શિક્ષણ આપતા શિક્ષકો તૈયાર કરવા માટેનું આ પ્રોજેક્ટમાં પણ સામેલ કરવામાં આવેલું છે। સાબરકાંઠામાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા લોકોને સોલાર સિસ્ટમ લગાડીને તેમનું વીજ ઉત્પાદન માટે પ્રોત્સાહન આપવામાં આવે છે। જિલ્લામાં 5000થી વધુ ગ્રાહકોએ આ યોજના અપનાવી છે, અને આ સિસ્ટમનો ફાયદો એ છે કે તેનાથી વીજ બિલ ઘટાડવામાં ફાયદો મળે છે। રાજ્ય સરકારનો અને શિક્ષણ વિભાગનો એક મહત્વાકાંક્ષી કાર્યક્રમ સ્કૂલ ઓફ એક્સલન્સ, એમાં અમારી હાપા શાળાની પસંદગી થઈ છે। સોશિયલ મીડિયાના માધ્યમથી